પ્રમાણે પણ પ્રાથમિક શાળા ચૌડા ધોરણ 8માં ભણું છું. હું આજે તમને સહ અભ્યાસ પ્રવૃત્તિ મી એન્ડ માય ટીચરમાં પપેટ દ્વારા સ્વચ્છતા સંદેશ જણાવીશ. ચોખ્ખું ઘરનું આંગણું, ચોખ્ખા ઘરનો ચોક, ચોખ્ખા ઘરનો ઓટલો, ચોખ્ખો માળીકો, ચોખ્ખા ઘર કપડાં થકી માણસ બહુ સોહાય, શરીર ચોખ્ખું રાખીએ રોગ કદી ન થાય. સાંભળો રે ભાઈ, હા હા તમે અને તમે પણ કેમ ઊભા છો? બેસો. ધ્યાનથી સાંભળો અમારી વાત, પછી ના કહેતા કે કહ્યું નહીં. હવે તમને જે કહીશું તમને તે ખબર નથી. સફાઈ છે અડધું ઇનામ. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. સાફ હોય વાતાવરણ, સાફ હોય ઘર. કચરો ન ફેંકો બહાર. ખાધા પહેલા અને પછી સાબુથી ધોવો બંને હાથ. ખુલ્લામાં ન શૌચ કરો. સ્વચ્છ રહો, સ્વસ્થ રહો અને મોજ કરો. ટીનું, ચાલ આજે આપણે બધાને સ્વચ્છતા વિશે જણાવી દઈએ. ચાંદીનું. મારા સૌ મિત્રો, સ્વચ્છતા જાળવો, સ્વસ્થ રહો, ગંદકી ન ફેલાવો, ન ફેલાવા દો. સાથે શરીર પણ સ્વચ્છ રાખીએ. ઠંડી ઉનાળાની જેમ તમારા પણ કોઈ મિત્રો બનશે નહીં. હોય તન તો શુદ્ધ હોય મન. ઘરમાં રહે ના કશે સંક્રમણ. બીમારી મુક્ત હોય આપણું વતન. સ્વચ્છ હોય ભારત તો સ્વસ્થ બચપન. સ્વચ્છ રહો, સ્વસ્થ રહો અને મોજ કરો. સ્વચ્છ રહો, સ્વસ્થ રહો અને મોજ કરો.